આપણે શું શીખ્યા ડ્રેનેજ લાઈનનું ફ્લો બરાબર. હવે આજના વિડિયોમાં આપણે શીખવાના છે બધા જુદા જુદા રિડ્યુસર. શું શીખવાના? રિડ્યુસરો ક્યાં વપરાય? મોટી પાઇપમાંથી નાની પાઇપ કરવાની હોય ત્યાં રિડ્યુસરની જરૂર પડે. તો દરેક રિડ્યુસર હોય ને એની પર લખાણ હોય ને હોય. તો અહીંયા આગળ તમે જોશો તો રિડ્યુસર પર લખાણ છે 75/50. 75 એટલે મોટું અને 50 એટલે નાનું. બરાબર? એટલે 75/50 નું રિડ્યુસર. એટલે મોટી 75 ની પાઇપમાંથી નાની કરવી હોય તો એ. પછી તમે અહીંયા જોશો તો આ બીજું રિડ્યુસર છે એની પર લખેલું છે 63. કેટલું છે? 63 એટલે 63 બાય અહીંયા પર છે 63/90. 63/90. પછી તમે રિડ્યુસરમાં જોશો તો અહીંયા આગળ બતાવ્યું છે તો એ રિડ્યુસરની ઉપર લખાણ છે કે ભાઈ અહીંયા આગળ 90 બાય અહીંયા આગળ છે 110. એટલે આ જે 90 હતું એ આની જોડે મેચ થઈ ગયું છે. બરાબર? આ 90 આની જોડે મેચ થઈ ગયું અને આ આની જોડે મેચ થઈ ગયું. આ રિડ્યુસરોની આખી સિસ્ટમ બને છે. આ છે 110. આ 110 છે અને અહીંયા આગળ છે 6 ઇંચ એટલે 4/6 છે. તો 4/6 ને અહીંયા આગળ સાઈડમાં જોવા જશો તો કેટલું છે? તો અહીંયા બતાવે છે 160. આ જે છે કેટલું છે? 160. એટલે 6 ની પાઇપમાંથી 4 ની પાઇપ કરે છે. 4 એટલે 110. એટલે આ તમે જોશો તો રિડ્યુસર જે છે એ જુદા જુદા પ્રકારના હોય છે અને આપણે જોઈએ તો અહીંયા આગળ વિડિયોમાં તમને બતાવીએ તો આપણી પાસે રિડ્યુસરનો આખો ગ્રાફ છે. બરાબર? અને એ ગ્રાફને તમે જોઈ શકો છો કે અહીંયા આગળ આપણી પાસે 40 થી માંડીને નાનામાં નાનો ડાયા 40 થી માંડીને કે મોટામાં મોટો ડાયા 110 અને 110 થી 160. બરાબર? ત્યાં સુધીના જુદા જુદા રિડ્યુસરો છે. તો રિડ્યુસર કેમ વપરાય એ આપણને ખબર છે. રિડ્યુસર વાપરીએ તો શું થાય કે ભાઈ પાણીનું જે જગ્યાએ જરૂરિયાત છે એ સાઈઝની પાઇપ રાખીએ અને એ સિવાય જે જગ્યા પર પાણીના મોટા પાઇપની જરૂર નથી, ધારો કે તમે ડ્રેનેજ લાઈન ઉતારી અને બહુ મોટી ઉતારી, હવે આપણે એની અંદરથી થોડો ખર્ચો ઓછો કરાવવો હોય તો આ જે પાઇપ છે આને એર વેન્ટ કહેવાય. આ એર વેન્ટ કહેવાય. આ એર વેન્ટ છે. બરાબર? હવે આ પાઇપ 10 ફૂટની પાઇપ જતી હોય તો આપણને આ ખબર હોય કે અહીંયા આગળ રિડ્યુસર મારી દો, અહીં રિડ્યુસર માર દો તો આ પાઇપ સીધી ઉપર ઉઠાઈએ કેટલાની? 3 ની ઉઠાઈએ. તો 3 ની ને 4 ની પાઇપનો જે ખર્ચો છે એ ઘણો બધો ફરક આવી જશે. તો એક ખાલી એટલો પાઇપ બદલીએ ને તો એટલા પાઇપ બદલવામાં 500 થી 1000 રૂપિયાના થાય. તો આજે આ વિડિયોમાં તમામ રિડ્યુસરોની પદ્ધતિ બતાવી. આગળના વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.